માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં। માં આદ્યાશક્તિના પર્વ નવરાત્રિની બધાને ખૂબ જ શુભકામના। માતાજી તમામને સુખી સમૃદ્ધિ અને નિરોગી બનાવે। તો આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાવાની ખૂબ જ મજા આવે એવા ઉપરથી એકદમ ક્રિસ્પી અને ચટપટા એવા ફરાળી વડા બનાવીશું। સાથે વડા સાથે ખાવાની ખૂબ જ મજા આવે તેવી ચટપટી ચટણી બનાવીશું। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। નવી નવી વાનગીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને સાથે બેલ આઇકનને પણ જરૂરથી દબાવજો, જેથી નવી નવી વાનગીઓના નોટિફિકેશન તમને મળતા રહે। ફરાળી વડા બનાવવા માટે મેં અહીં 3 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે છાલ કાઢીને, અને 1 વાટકી સામો લીધો છે જેને મોરૈયો પણ કહેવામાં આવે છે। હવે સામાને સારી રીતે ધોઈ લેશું અને હવે એક કુકરની અંદર સાફ કરેલો સામો એડ કરી દેશું અને આપણે જે બટેકા લીધા છે તેને ટુકડા કરીને એડ કરી દેશું। હવે આપણે જે વાટકીથી સામો લીધો હતો તે જ વાટકીના માપથી 2 વાટકી જેટલું પાણી નાખશું। સ્વાદ પ્રમાણે મીઠું નાખશું। હવે એકવાર સારી રીતે મિક્સ કરીને કુકરનું ઢાંકણું બંધ કરી ગેસ ઉપર રાખી 2 સીટી કરી લેશું। કુકરની સીટી થઈ જાય પછી કુકરને તરત ખોલી ન લેવું, જ્યારે જાતે જ બધી જ હવા નીકળી જાય પછી જ કુકર ખોલવું। હવે કુકરમાંથી બધી જ હવા નીકળી ગઈ છે તો કુકર ખોલીને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે સામો અને બટેકા બંને સારી રીતે ચડી ગયા છે। સામો તળીએ પણ બિલકુલ નથી ચોટ્યો, તો આપણે જે પાણી નાખ્યું હતું તે માપ પરફેક્ટ છે। હવે સામાનને એક બીજા વાસણમાં કાઢી લેશું। હવે એક મેસરની મદદથી બધી જ વસ્તુને સારી રીતે પ્રેસ કરી લેશું। આ સ્ટેપ જ્યારે સામો ગરમ હોય ત્યારે જ કરી લેવું। તો સારી રીતે પ્રેસ કરીને આ રીતે મિશ્રણ તૈયાર કરી લેશું। તો હવે આ મિશ્રણને ઠંડુ થવા દેશું। હવે જ્યાં સુધી મિશ્રણ ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે વડા સાથે ખાવાની ચટણી બનાવી લઈએ। તેના માટે એક મિક્સર જારમાં 1 આદુનો ટુકડો, 2 લીલા મરચાં નાખશું, ધાણા ભાજી, 1 મુઠ્ઠી જેટલા શેકેલા સિંગદાણા નાખશું, અડધી ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધા લીંબુનો રસ। હવે અડધા ગ્લાસ જેટલું પાણી નાખશું અને જારનું ઢાંકણ બંધ કરીને બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લેશું। તો બધી જ વસ્તુ સારી રીતે ક્રશ થઈ ગઈ છે। આપણે આ રીતે ચટણી બનાવવાની છે। તો આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે। હવે ચટણીને એક વાટકામાં કાઢી લેશું। હવે આપણે જે બટેકા અને સામાનું મિશ્રણ કરીને રાખ્યું હતું તે પણ જોઈ લઈએ। તો મિશ્રણ સારી રીતે ઠંડુ થઈ ગયું છે। હવે આપણે આમાં મસાલા એડ કરી દઈશું। તો મેં અહીં 2 તીખા લીલા મરચાંને આ રીતે કટ કરીને લીધા છે તે એડ કરશું। 1 ચમચી જેટલી આદુની પેસ્ટ નાખશું। હવે ધાણા ભાજી નાખશું, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જીરું, ચપટી હિંગ, 2 ચમચી જેટલા શેકેલા સિંગદાણાને અધકચરા ક્રશ કરીને લીધા છે તે નાખશું। અડધી ચમચી મરી પાવડર, 1 ચમચી તલ નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું। આપણે મીઠું બાફવામાં પણ નાખ્યું હતું તેથી ચાખીને મીઠું નાખવું। હવે અડધા લીંબુનો રસ એડ કરી દેશું। આમાંથી જો તમે કોઈ પણ વસ્તુ ફરાળમાં ન ખાતા હોય તો તે સ્કીપ કરી દેવી। હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું। આ સમયે જો તમને મિશ્રણ વધારે છૂટું છૂટું લાગતું હોય તો 1 બટેકાને બાફીને એડ કરી દેવું, અથવા જો મિશ્રણ વધારે ઢીલું લાગતું હોય તો કોઈ પણ ફરાળી લોટ તમે જે વાપરતા હોય તે 1 થી 2 ચમચી જેટલો એડ કરી દેવું। પરંતુ બધી જ સામગ્રી આ જ માપથી લેશો તો તમારું મિશ્રણ પરફેક્ટ જ બનશે। તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણે આ રીતનું મિશ્રણ બનાવીને તૈયાર કરી લીધું છે। હવે આ મિશ્રણમાંથી વડા બનાવી લઈએ। તો પહેલાં હાથને થોડા એવા તેલવાળા કરી લેશું। હવે હાથમાં થોડું એવું મિશ્રણ લઈ તેને ગોળ શેપ આપશું। હવે હાથની મદદથી દબાવી દેશું અને આ રીતે વડું બનાવશું। વડું વચ્ચેથી થોડું એવું જાડું રાખશું અને ફરતી કોર પાતળું રાખશું, જેથી વડું સારી રીતે ફૂલે। હવે બંને બાજુથી થોડા એવા તલ લગાવી દેશું। તો વડું બનીને તૈયાર થઈ ગયું છે। તો આપણે બધા જ વડાને આ જ રીતે તૈયાર કરી લેશું। સાથે એક કઢાઈમાં તેલ પણ ગરમ કરવા માટે મૂકી દેશું। તો બધા જ વડા બનીને તૈયાર થઈ ગયા છે। તો હવે વડાને તળી લેશું। તો પહેલાં આપણે તેલને એકદમ ગરમ થવા દેશું। જો તેલ સારી રીતે ગરમ નહીં થયું હોય તો જ્યારે તમે તળવા માટે વડું નાખશો તો વડું આખું છૂટું થઈ જશે। તેથી તેલને એકદમ સારી રીતે ગરમ થવા દેવું। તો તમે જોઈ શકો છો કે તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે। હવે તેમાં વડા નાખશું। તો કઢાઈની સાઇઝ પ્રમાણે વડા નાખવા। વડા નાખીને
એક બાજુ થોડા એવા તળાઈ જાય પછી એક ચમચીની મદદથી હળવેથી વડાને પલટાવી દેશું. તો આપણે આ વડાને ગોલ્ડન બ્રાઉન કલરના તળવાના છે. તો જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલરના ન થાય ત્યાં સુધી વડાને તળી લઈએ. અને જો તમારે વડાને તળવાના હોય અને જો તમારી પાસે એર ફ્રાયર હોય તો તમે તેમાં પણ બેક કરી શકો છો, અથવા જે અપે બનાવવાનું પેન આવે છે તેમાં પણ વડાનો ગોળ શેપ આપીને તેમાં પણ શેકી શકો છો. તો તમે જોઈ શકો છો કે વડા તળાઈને ઉપર આવી ગયા છે અને એકદમ સારી રીતે ફૂલી પણ ગયા છે. તો વડાનો કલર પણ થોડો એવો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે આપણે વડાને બહાર કાઢી લેશું. તો બધા જ વડા આ રીતે તળીને તૈયાર કરી લેશું. આપણા બધા જ વડા બનીને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો ખૂબ જ ક્રિસ્પી અને ચટપટા વડા બનીને તૈયાર થઈ ગયા છે. હવે વડાને સર્વ કરી લઈએ. તો આપણે જે ફરાળી ચટણી બનાવી હતી તેની સાથે વડાને સર્વ કરી લઈએ. તો નવરાત્રિના ઉપવાસમાં કે કોઈ પણ વ્રતના ઉપવાસમાં એકવાર તો આ વડા બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તમને ખૂબ જ પસંદ આવશે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને વડાની રેસિપી કેવી લાગી. મારી આજની રેસિપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી જ રેસિપી સાથે. આવજો.